વાત કરવામાં આવે તો આજથી લગભગ 10 વર્ષ અગાઉ શિહોરી ખાતે બનાવેલ બનાસ કોમ્પ્લેક્સના બાંધકામ સમયે શું શરતો, નકશો, સાઇડ આઉટ પ્લાન્ટ, ટોયલેટ વગેરે તપાસ કરાવવામાં વેપારી મંડળના પ્રમુખ જીતેન્દ્રભાઈ જોશીએ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી હતી. જો કે એક પોતાના સ્વાર્થ માટે ખુલ્લી મુતરડી બનાવેલ જે ગંદકીથી ખદબદી રહી છે તેની મુલાકાત લઈ ઘટતું કરવા રજૂઆત કરવામાં આવી હતી. આથી વેપારી વિકાસ મહામંડળના પ્રમુખ તરીકે મેં માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાલનપુરને એક લેખિત તારીખ 19/12/2022 રોજ મેં રવાના કરેલ છે કે બનાસ કોમ્પ્લેક્સની અંદર મંજૂર થયેલા નકશા પ્રમાણે 4 પે એન્ડ યુઝ મુતરડી બતાવવામાં આવી છે. તો તે પ્રમાણે તે પે એન્ડ યુઝ મુતરડીઓ ક્યાં છે અને હાલ એમણે જે મુતરડી બનાવીને આપી છે તે કઈ કન્ડિશનમાં છે તે તંત્ર દ્વારા જો એનું નિરીક્ષણ કરવામાં આવે તો કોઈ પણ જાતના શોષકુવા બનાવ્યા વગર ડાયરેક્ટ હાઈવેના ગટરની અંદર કનેક્શન આપતા ભયંકર રોગચાળો ફેલાય તેવી કન્ડિશન છે. તો આ બાબતમાં તંત્ર ઘટતું કરી અને પે એન્ડ યુઝ શૌચાલય બનાવી આપે, કારણ કે તાલુકાના મુખ્ય મથક શિવરી ગામમાં માતા બહેનો ખરીદી માટે આવતી હોવાથી તેમને જાહેરમાં પે એન્ડ શૌચાલય માટે ખૂણા પકડવા પડે એ શરમજનક ઘટના છે. તો જેટલું બી બની શકે એટલું ઝડપથી તંત્ર આ બાબતમાં ઘટતી કાર્યવાહી કરી આગળની કાર્યવાહી કરે.